नमस्कार, न्यूज बुलेटिन में आपनुं स्वागत छे। हूं छुं पंकज शर्मा। शुरुआत करीशुं गुजरात में भारे वरसादना राउंडनी। चार दिवस भारे थी अति भारे वरसाद पड़ी शके। हवामान विभाग नी वरसाद अंगे मोटी आगाही। 16 થી લઈને 18 સપ્ટેમ્બર सुधी अत्यंत भारे वरसाद पड़ी शके छे। आजे दाहोद, छोटाउदेपुर, नर्मदा, सूरत, डांग, नवसारी, वलसाड, तापी, दमण, दादरा नगर हवेली में भारे वरसाद पड़ी शके छे। दाहोद, छोटाउदेपुर, नर्मदा, सूरत, डांग, नवसारी, वलसाड, तापी, दमण, दादरा नगर हवेली। तो आवतीकाले बे जिल्लाना रहीशो, सावधान रहेजो। छोटाउदेपुर, नर्मदा में अत्यंत भारे वरसाद थई शके छे। आवतीकाले 5 जिल्ला में भारे थी अति भारे वरसाद पड़ी शके छे। आवतीकाले सूरत, डांग, नवसारी, वलसाड, तापी, दादरा नगर हवेली और दमण में भारे थी अति भारे वरसाद पड़ी शके। आवतीकाले पंचमहाल और दाहोद में वरसाद की संभावना रहेशे। वडोदरा में भारे वरसाद पड़ी शके छे। तो उसमें दो मतलब डिस्ट्रिक्ट हैं जहां पे एक्सट्रीमली हैवी रेनफॉल होने के चांसेस हैं, वो है छोटा उदयपुर, नर्मदा। और कुछ डिस्ट्रिक्ट है जहां पे वेरी हैवी रेनफॉल होगा, वो डिस्ट्रिक्ट हैं सूरत, डांग, नवसारी, वलसाड, तापी, दमन, दादरा नगर हवेली और पंचमहल, दाहोद और वडोदरा में हैवी रेनफॉल होने के चांसेस है। 17 સપ્ટેમ્બરે નર્મદા, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે। 17મીએ છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે। તો 17મીએ ઉત્તર ગુજરાતની જો વાત કરીએ તો 17મી તારીખે મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ અને મધ્ય ગુજરાતના મહીસાગર, વડોદરા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના રહેશે। डे थ्री में भी मतलब एक्सट्रीमली हैवी रेनफॉल होगा और जिन जिलों में होगा वो है नर्मदा, तापी, दमन, दादरा नगर हवेली और जो मतलब वेरी हैवी रेनफॉल होने के चांसेस हैं वो हैं जिले छोटा उदयपुर, भरूच, सूरत, डांग, नवसारी, वलसाड, तापी, दमन, दादरा नगर हवेली और कुछ जिले हैं जहां पे मतलब हैवी रेनफॉल होने के चांसेस है वो है मेहसाना और साबरकांठा, अरावली, खेड़ा, अहमदाबाद, आनंद, महीसागर, वडोदरा, ये जिले हैं। इस सितंबर की बात करिए तो आ दिवसे पाटण, मेहसाणा, गांधीनगर, खेड़ा, अहमदाबाद में भारे थी अति भारे वरसाद थई शके। आज 18 तारीखे दक्षिण गुजरात ना सूरत में पण भारे वरसाद थई शके छे, जारे सौराष्ट्र में बोटाद अने सुरेन्द्रनगर विस्तारों में भारे वरसाद थई शके छे। आ उपरांत अमरेली, भावनगर, गीर सोमनाथ, कच्छ, नवसारी, वलसाड, दमण अने दादरानगर हवेली में पण भारे वरसाद की संभावना रहेशे। डे फोर की बात करेंगे तो डे फोर में हैवी टू वेरी हैवी रेनफॉल की मतलब फोरकास्ट है और जो जिले हैं वो हैं पाटन, मेहसाणा, गांधीनगर, खेड़ा, अहमदाबाद और कुछ जिले हैं जहां पे वेरी हैवी रेनफॉल होंगे वो है सूरत और सुरेंद्रनगर और बोटा और बोटा और मोरबी और कुछ जिले मतलब और भी हैं जिनमें मतलब हैवी रेनफॉल होने के चांसेस है वो है अमरेली, भावनगर, गिर सोमनाथ, कच्छ, नवसारी, वलसाड और दमन, दादरा नगर हवेली। तो भारे वरसाद नो जे राउंड छे ए तारीख वाइज कया कया विस्तारों में भारे वरसाद पड़शे ते आपणे जोईए। आजनी जो वात करिए तो अत्यंत भारे वरसाद आजे कोई जग्याए नहीं पड़े, परंतु क्यांक भारे वरसाद पड़े एवी शक्यता, मध्यम थी भारे एवा विस्तारों नी जो वात करिए तो आजे दाहोद, नर्मदा, सूरत, नवसारी, वलसाड अने डांग आजे 6 जिल्ला छे तेमा આજે ભારે વરસાદ, મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે। તો સાથે સાથે બાકીના જે મધ્ય ગુજરાતના જે ભાગો છે ત્યાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે, સામાન્ય વરસાદ પડી શકે છે। આ વાત આજની છે। હવે આવતીકાલની જો વાત કરીએ, આવતીકાલે છોટાઉદેપુર અને નર્મદા આ બંને જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આ વિસ્તારમાં
भारे थी अति भारे वरसाद थी शके छे अने पंचमहाल दाहोद अने वडोदरा जे आपणे येलो मां जोई रह्या छे त्यां भारे वरसाद रहेशे। आ त्रणे त्रण सिम्बोल एवा छे कि ज्यां अहींया भारे वरसाद, अहीं अत्यंत भारे वरसाद अने अहींया भारे थी अति भारे वरसाद। आ संभावना दक्षिण गुजरात अने मध्य गुजरातमां आवतीकालनी स्थितिए जोवा मळी शके छे, ज्यारे बाकीना जे भागो छे त्यां छूटो छवायो वरसाद रहेशे अथवा तो वादळછાયું वातावरण रहेशे। हवे 18 तारीखनी वात, 18 તારીખે તમે જુઓ તો લગભગ 70% ગુજરાતનો વિસ્તાર આવરી લે છે આ સિસ્ટમ, જેમાં મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જોઈએ તો ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહેસાણા અને પાટણ આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે। ક્યારે? 18 સપ્ટેમ્બરે। જ્યારે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલી આ જે વિસ્તારો છે ત્યાં ભારે વરસાદની સંભાવના રહેશે। હવે સૌરાષ્ટ્ર તરફ જો આપણે નજર કરીએ છીએ તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને વેરાવળ એટલે કે કોસ્ટલ એરિયાનો લગભગ પોણો ભાગ છે, અડધાથી પણ વધુ ભાગ છે ત્યાં વરસાદની સંભાવના રહેશે। બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ અને ભુજ આ વિસ્તારોમાં પણ 18 તારીખે ભારે વરસાદની સંભાવના રહેશે। તો આ ત્રણ દિવસ અલગ અલગ છે ગુજરાતમાં, જે સિસ્ટમ બંગાળની ખાડીમાં ઉદ્ભવી છે તેની આ અસર જોવા મળી રહી છે ગુજરાતમાં, અને ભારે વરસાદનો એક રાઉન્ડ ગુજરાતમાં જોવા મળશે। હવે આગળ વધીએ, અમદાવાદ ગાંધીનગર હાઈવે પર વરસાદ પડ્યો છે, અડાલજ પાસે ધોધમાર વરસાદના અહેવાલ છે। આજે રાજ્યમાં ઘણા ભાગોમાં વરસાદની આગાહી પણ છે, ત્યારે આવતીકાલથી 3 દિવસ અતિ ભારે વરસાદ પડી શકે છે, પરંતુ અમદાવાદ ગાંધીનગરના અનેક વિસ્તારોમાં વાતાવરણ પલટાયું છે અને વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે। તો અડાલજ અને અમદાવાદની વચ્ચે ઘણા ભાગોમાં અત્યારે છૂટો છવાયો વરસાદ પણ શરૂ થઈ ગયો છે। અમદાવાદના વાતાવરણમાં પલટો આવ્યો છે, અહીંયા સવારે 11 વાગ્યા બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો, વરસાદની આગાહી વચ્ચે અહીંયા વરસાદી માહોલ જામ્યો છે, જેમાં અમદાવાદ શહેરના શ્યામલ, શિવરંજની, વેજલપુર, પ્રહલાદનગર વિસ્તારમાં વરસાદ પડ્યો, તો શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે। હવે ખેડા જિલ્લાની જો વાત કરીએ, ખેડા જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે, કપડવંજમાં મેઘરાજા વરસ્યા છે, ગ્રામીણ વિસ્તારોમાં વરસાદની એન્ટ્રી હવે થઈ રહી છે, ત્યારે વરસાદ થવાથી ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે, કારણ કે લાંબા વિરામ બાદ અહીંયા વરસાદનું આગમન થયું છે। મધ્ય ગુજરાતમાં મોટાભાગે તમામ ઝોન વાઇઝ જો વાત કરીએ તો મધ્ય ગુજરાતનો આ જે ભાગ છે ખેડા, આણંદ, ત્યાં સૌથી ઓછો વરસાદ નોંધાયો છે, ત્યારે આ વખતે ખેડા જિલ્લામાં પણ વરસાદની શરૂઆત થઈ છે અને આગામી જે 3 દિવસ છે તેમાં મધ્ય ગુજરાતના આણંદ, ખેડામાં પણ ભારે વરસાદની સંભાવના રહેશે। વડતાલના બ્રહ્મ સ્વરૂપ દાસે બફાત અંગે આખરે માફી માંગી લીધી છે, ખોડિયાર માતાજી અંગે ટિપ્પણી બાદ માફી માંગી છે। સ્વામીએ કહ્યું, કોઈની ધાર્મિક લાગણી દુભાવવાનો ઈરાદો નહોતો, છતાં મારા શબ્દોથી કોઈને ઠેસ પહોંચી હોય તો હું બ્રહ્મ સ્વરૂપ દાસ સ્વામી દિલગીરી સાથે બંને હાથ જોડીને ક્ષમા ચાહું છું। બ્રહ્મ સ્વરૂપ સ્વામીએ કહ્યું છે કે ફરી વખત આ પ્રકારનું પુનરાવર્તન નહીં થાય તેની પણ ખાતરી આપું છું। ખોડિયાર માતાજી અને નાથ સંપ્રદાય વિરુદ્ધ ટિપ્પણી કરવાનો જે વિડીયો વાયરલ થયો હતો, જે બાદ વિરોધનો સૂર ઉઠ્યો હતો અને ત્યાર પછી આખરે બ્રહ્મ સ્વરૂપ સ્વામીએ માફી માંગી। શ્રી ખોડિયાર માતાજી અને તેમાં આસ્થા ધરાવતા ધર્મપ્રેમી સજ્જન ભક્તો તથા ખોડલધામ ટ્રસ્ટ કાગવડ તથા ખોડિયાર માતાજીના મંદિરો અને સંસ્થાઓ તથા તમામને વિનંતી સહ જણાવવાનું કે મારો આશય કોઈની ધાર્મિક લાગણી કે માન્યતાનું ખંડન કરવાનો ન હતો, છતાં મારા શબ્દોથી કોઈને ઠેસ પહોંચી હોય તો હું બ્રહ્મ સ્વરૂપ દાસ સ્વામી દિલગીરી સાથે હાથ જોડીને કરબદ્ધ ક્ષમા યાચના ચાહું છું અને ફરી વખત આનું પુનરાવર્તન નહીં થાય એની ખાતરી આપું છું। તો બ્રહ્મ સ્વરૂપ સ્વામીએ ખોડિયાર માતા પર કરેલી ટિપ્પણી બાદ માફી પણ માંગી, જેને લઈને ચારણ ઋષિ બાપુએ નિવેદન આપ્યું કે ભૂલ દરેકથી થાય, પરંતુ દર વખતે ભૂલ થાય તેવું ન બને, વારંવાર સ્વામિનારાયણ સાધુઓ બફાટ કરી રહ્યા છે, તેથી લેખિતમાં આપે કે હવે ભૂલ નહીં થાય। ચાંદ સુખ માફ, નિશુને ચાંદ આપશે, પણ હવે આ નો હાલે, કારણ કે આવું 2-4 વખત ભૂલ કરી ગયા છે, પાછું એનું નવું થઈ જાય। વસ્તુ એક જ છે કે પત્ની સાક્ષી, પત્ની સાક્ષી અને વકીલની સાક્ષી, કારણ કે વકીલ છે એ કોરાટ છે બાપ, સાક્ષીએ લખાણ કરીને આપે, સમજી ગયા તમે, આ વસ્તુ લખાણને મનાય છે, લખાણ કરી દે કે હવે પછી અમે કોઈ જાતની આવી ભૂલ નહીં કરી। લોકસભાની ચૂંટણી પહેલા વડોદરા કોંગ્રેસમાં ભૂકંપ જોવા મળ્યો, છેલ્લા 12 દિવસમાં કોંગ્રેસના 5 નેતાઓએ હાથ છોડી દીધો, 2 દિવસમાં 3 નેતાઓએ કોંગ્રેસને રામરામ કર્યા છે, વડોદરા કોંગ્રેસમાં વધુ એક રાજીનામું પડ્યું, કોંગ્રેસના મહામંત્રીએ રાજીનામું ધરી દીધું છે,
નૈનેશ બ્રહ્મભટ્ટે રાજીનામું આપ્યું છે. કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીને રાજીનામું મોકલી આપ્યું છે. સાબરકાંઠામાં નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી બાદ ભાજપના જ 15થી વધુ સભ્યોએ પક્ષનો હોબાળો મચાવ્યો હતો. ભાજપના મેન્ડેટના આધારે પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી થતાં મામલો વિચક્યો છે. પાર્ટીના સંગઠનને સમજાવટ કરવા છતાં 15થી વધુ સભ્યોએ હોબાળો કરી વોકઆઉટ કર્યું હતું. આ તમામ સભ્યોએ રાજીનામું આપવાની ચીમકી પણ આપી. કોંગ્રેસ નેતા અમિત ચાવડાની માંગ, ગુજરાતમાં જાતિ આધારિત વસ્તી ગણતરીની સરકાર જાહેરાત કરે અને વસ્તી પ્રમાણે અનામત આપવી જોઈએ. જ્યાં 35% કે 40% કે પછી 50% ઓબીસી સમાજની વસ્તી છે ત્યાં વસ્તીના આધારે અનામત આપવામાં આવે તો ઓબીસી સમાજને વધુ લાભ થાય. સરકારે કઈ રીતે 27% અનામત નક્કી કર્યું તેનો પણ જવાબ આપે. આખા ગુજરાતમાં તમામ ગ્રામ પંચાયતો, તાલુકા પંચાયતો, નગરપાલિકા, મહાનગરપાલિકામાં વસ્તીના ધોરણે જો ઓબીસી અનામત આપવામાં આવે તો અનેક જગ્યાએ ક્યાંક 35% મળી શકે એમ છે, ક્યાંક 38% મળે, ક્યાંક 40% મળે, ક્યાંક 45% સુધી ઓબીસી સમાજને અનામત મળી શકે એમ છે. મહેસાણાના વડનગરમાં પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે કવિ સંમેલન યોજાયું. 17 સપ્ટેમ્બરે પીએમ મોદીનો જન્મદિવસ છે ત્યારે આ જન્મદિવસના ભાગરૂપે 2 દિવસ પહેલા જ પીએમની જન્મભૂમિ વડનગરમાં કવિ સંમેલનનું આયોજન કરાયું. આ કવિ સંમેલનમાં પીએમના ભાઈ સોમાભાઈ મોદી પણ ઉપસ્થિત રહ્યા. हरे युग में वो इंसान मोदी होते हैं, हरे भगवान मोदी होते हैं, हरे रूप में इंसान मोदी होते हैं. हमेशा सर ऊंचा रहे हिंदुस्तानी का, हमेशा सर ऊंचा रहे हिंदुस्तानी का, हरे सभी का ईमान मोदी होते हैं, हमेशा सर ऊंचा रहे हिंदुस्तानी का, हरे सभी का ईमान मोदी होते हैं. જેના પ્રતાપે હવે આપણે ગુજરાતની વાત કરીશું કે જેના પ્રતાપે આ દેશની જાહો જલાલી છે, જેના પ્રતાપે આ દેશની જાહો જલાલી છે, એ મોદી નામે ગુંજતી એક એક ગાડી છે. જેના પ્રતાપે દેશની જાહો જલાલી છે, એ મોદી નામે ગુંજતી એક એક ગાડી છે. અને 73મા જન્મદિવસે આપના હોટે જોશું છે, આપના હોટે 73મા જન્મદિવસે આપના હોટે મોદીએ દીધી સ્વર્ગના અમૃત ત્યાની. 73મા જન્મદિવસે આપના હોટે મોદીએ દીધી સ્વર્ગના અમૃતની ત્યાની છે. ગુજરાતના સુરત થઈને ત્રાટક્યા છે વિશ્વમાં. હવે વાત ઇન્દ્રામની આવે છે, મોદીના સુરતની વાત કહે. ગુજરાતના સુરત થઈને ત્રાટક્યા છે વિશ્વમાં. 56ની છાતી ભરીને ત્રાટક્યા. નવસારીથી નખત્રાણ સુધીના કવિ મિત્રોએ હાજરી આપી અને એમને જન્મદિવસની આગોતરી વધામણી આપવા માટેના કાવ્યો રજૂ કરવાનો એક સરસ પ્રોગ્રામનું અમે આયોજન કર્યું છે. અને એની અંદર આદરણીય સોમાભાઈ મોદી સાહેબ હાજર રહી અને અમારો જોમ જુસ્સો વધાર્યો છે અને અમને આશીર્વાદ આપ્યો છે માટે હું ખૂબ આભાર રહું છું. 17મી સપ્ટેમ્બરે પીએમ મોદીનો જન્મદિવસ આવી રહ્યો છે, જેની તૈયારીઓ અત્યારથી જ શરૂ થઈ છે. પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે કચ્છના રેત શિલ્પીઓએ નરેન્દ્ર મોદીનું શિલ્પ તૈયાર કર્યું છે. ગાંધીનગરમાં 50 ટન રેતીમાંથી રેત શિલ્પ તૈયાર કરવામાં આવ્યું. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે રેત શિલ્પનું ઉદઘાટન કર્યું. 17 સપ્ટેમ્બરના દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ આવે છે અને તે પહેલા જ ભારતીય જનતા પાર્ટી અને તેના કાર્યકરો જે છે તે ઉજવણી કરી રહેલા છે. ખાસ કરી અને ગાંધીનગર ખાતે તમે આ દ્રશ્ય જોઈ રહેલા છો. આ રેત શિલ્પ એ તૈયાર કરવામાં આવેલું છે. કચ્છના જે ધારાસભ્ય માંડવી વિધાનસભાના ધારાસભ્ય છે અનિરુદ્ધભાઈ દવે, તેમના દ્વારા જે છે તેમના વિસ્તારના જે કલાકારો છે તેમને બોલાવી અને આ ગાંધીનગર ખાતે આ રેત ચિત્ર તૈયાર કરવામાં આવેલું છે. તેમની સાથે જ વાત કરીએ. અનિરુદ્ધભાઈ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ આવે છે, ઉજવણી કરી રહેલા છો, અહીં પાટનગરની અંદર આ રેત ચિત્ર કેવા પ્રકારનું, કેટલા કલાકારો આવેલા અને કેવા પ્રકારનો સંદેશો? આ રેત શિલ્પ આમ દરિયા કિનારા ઉપર થતી એક આ કલા છે, પરંતુ કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા એમ આ કચ્છની કળાને પાટનગરના લોકો પણ જોઈ શકે, જાણી શકે, માણી શકે એ માટે રેત શિલ્પનું આયોજન પાટનગરમાં કરવામાં આવ્યું અને એ પણ
G20 ની સફળતા વિશ્વભરમાં ભારતનું નામ ઉપર ગયું અને ચંદ્રયાનનું સફળ લેન્ડિંગ જે થયું એ પણ ભારતનું નામ ખૂબ ઉપર ગયું. એનું કારણ ગરીબોના આશીર્વાદથી માન્ય નરેન્દ્રભાઈની જે નેતૃત્વ છે એને કારણે આ બંને સફળતાઓ પ્રાપ્ત થઈ છે. અને મોદી સાહેબનો જન્મદિવસ એ પણ 17 તારીખે આવી રહ્યો છે. એ બધાને સાંકળીને વસુધૈવ કુટુંબકમની થીમ અને 9 વર્ષ ગરીબ કલ્યાણના થીમ સાથે ચંદ્રયાનની સફળતાની થીમ સાથે મોદી સાહેબના જન્મદિવસને રેત શિલ્પથી શુભેચ્છા આપવાનો એક પ્રયાસ અહીંયા ગાંધીનગર મુકામે કરેલો હતો. તો બિલકુલ પાટનગર આની અંદર પણ રેત શિલ્પ એ જોવા મળી શકે છે. એ માટે દરિયા કિનારે લાંબુ થવું જરૂરી નથી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે આ રેત શિલ્પ બનાવવામાં આવેલું છે ત્યારે પાટનગરના તમામ જે નાગરિકો છે તે પણ આ મુલાકાત લઈ શકશે. કેમેરામેન દીક્ષિત દરજી સાથે મયુર માકડીયા, News18 ગુજરાતી, ગાંધીનગર. નવસારીમાં ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પર્દાફાશ થયો છે. આંતરરાજ્ય દારૂ ઘુસાડવાના નેટવર્કનો પર્દાફાશ કરાયો છે. હાઈવેના બોરિયા ટોલનાકા પાસેથી એક ટેન્કર ઝડપાયું છે. આ ટેન્કરના ચોરખાનામાં દારૂ લઈને જવાતો હતો. પંજાબથી યુપી અને એમપી, મહારાષ્ટ્ર થઈને ગુજરાતમાં ઘૂસણખોરીનો પ્રયાસ થઈ રહ્યો હતો. ગ્રામીણ પોલીસે 37 લાખના દારૂ સાથે 67 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. 2 આરોપીની ધરપકડ સાથે 5ને વોન્ટેડ જાહેર કરાયા છે. ગ્રામ્ય પોલીસે હવે આગળની તપાસ હાથ ધરી છે. રાજ્યના વધુ સમાચારો પર નજર કરીશું. હાલ રોકાઈશું એક બ્રેક માટે. દંપતીને સુરક્ષિત રીતે બહાર કાઢ્યું. બિલ્ડિંગમાં ટ્યુશને આવતા બાળકોને લઈને સ્થાનિકો અને વાલીઓએ ચિંતા વ્યક્ત કરી. અમદાવાદના ઘોડાસરમાં બાળકોને ગાડીમાં લઈ જતા વાલીઓ માટે લાલબત્તી સમાન બનાવ. બાળકને ગાડીમાં બેસાડી પિતા ચીજ વસ્તુ લેવા ગયા. ગાડી લોક થઈ જતા બાળક કારમાં ફસાયું. ભારે જહેમત બાદ બાળકને સહી સલામત બહાર કઢાયું. અમદાવાદમાં બેફામ કાર ચાલકે સર્જ્યો અકસ્માત. HL કોલેજ પાસે કાર ચાલકે ખાણીપીણીની લારીઓને અડફેટે લીધી. અકસ્માતમાં કોઈ જાનહાનીના સમાચાર નહીં. લારી સંચાલકોને નુકસાની વેઠવાનો વારો આવ્યો. સુરેન્દ્રનગરના લીંબડી વઢવાણ રોડ પર 2 ટુ વ્હીલર વચ્ચે અકસ્માતમાં 2 વ્યક્તિના મોત. અન્ય 1 વ્યક્તિને ગંભીર ઇજા થતા સારવાર અર્થે ખસેડાયો. અકસ્માતની જાણ થતા પોલીસે સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી. રાજકોટના ગોંડલમાં વીજ કરંટથી 2 બાળકોના મોતની ખળભળાટ. નાના સેગપર ગામમાં ટ્રાન્સફોર્મર પાસે કરંટથી મોત. પરિવારજનોએ PGVCL પર બેદરકારીનો આક્ષેપ મૂક્યો. આગાહી મુજબ સૌરાષ્ટ્રમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. વરસાદની રાહ જોતા ખેડૂતોની ધીરજનો અંત આવ્યો છે. સૌરાષ્ટ્રમાં મેઘ સવારી આવી પહોંચતા ખેતરો પર કાફી સોનું વરસ્યું છે. અમરેલીમાં એવો વરસાદી માહોલ જામ્યો કે રોડથી લઈને ખેતરો સુધી પાણી પાણી થઈ ગયા. અમરેલી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલને કારણે ગામડાઓમાં નદીઓ વહી. રાજુલા શહેરમાં પણ બીજા દિવસે ધોધમાર વરસાદનું આગમન થયું. 1.5 માસના વિરામ બાદ વરસાદ પડતા મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા. ખાંભા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં લાંબા વિરામ બાદ વરસાદનું આગમન થયું. ડેડાણ, રાયડીપાટી, મુંજિયાસર, જીવાપર સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો. તો બગસરા પંથકના ગામોમાં પણ દેહ ધનાધન વરસાદ પડ્યો. લાંબા વિરામ બાદ ફરી વરસાદી માહોલ સર્જાતા ખેડૂતો ખુશખુશાલ થયા. મોટા મુંજિયાસર, નાના મુંજિયાસર, માણેકવાડા સહિતના ગામોમાં વરસાદથી પાક બચી ગયો. દ્વારકાના જામખંભાળિયામાં પણ વરસાદના આગમનથી ઠંડક ફેલાઈ. ખંભાળિયા શહેરમાં ધીમી ધારે વરસાદ પડ્યો. છેલ્લા ઘણા સમયથી સારા વરસાદની રાહ જોઈ રહ્યા હતા ખેડૂતો. વલસાડ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ વરસ્યો. ભીલાડ અને વાપી આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો. વરસાદથી ડાંગર સહિત અન્ય ખેતીના પાકને ફાયદાકારક હોવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. રાજ્યમાં હાલ ભલે વરસાદ થંભી ગયો હોય પરંતુ આગામી 4 દિવસમાં ગુજરાતમાં વરસાદ રમઝટ બોલાવશે. રાજ્યમાં વરસાદ એવો પડશે કે ખેડૂતોની ચિંતા દૂર થઈ જશે, પાક બચી જશે, નદીઓ ગાંડી તૂર બનશે અને જળાશયો છલકાશે. ગુજરાતનો એક પણ ખૂણો પલળ્યા વગર નહીં રહે. રાજ્યના ખૂણે ખૂણામાં વરસાદ ફરી વળશે. રાજ્યમાં 4 દિવસ બાદ એવો વરસાદ વરસશે કે રોડ પર નદીઓ વહેશે. હવામાન વિભાગે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે રાજ્યમાં 4 દિવસ વરસાદની રમઝટ રહી શકે છે. આજથી 2 દિવસ મધ્યમ વરસાદ થઈ શકે છે. 2 દિવસ બાદ રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ થઈ શકે. જો કે 2 દિવસ બાદ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે.
બ્રેક બાદ સમાચારો આગળ વધીએ. અમદાવાદના રિવરફ્રન્ટ પર બેફામ ડ્રાઇવિંગ કરતા લોકો સાવધાન થઈ જજો. સ્પીડ ગનથી 70થી વધુ સ્પીડ પર ગયા તો વાહન ચાલકોએ દંડ ભરવાનો રહેશે. ઓવરસ્પીડમાં જતા વાહનોને 2000નો દંડ ભરવો પડશે. દરરોજના આશરે 90 જેટલા ઓવરસ્પીડના કેસ નોંધાયા છે. ઓવરસ્પીડ પર જતા ટુ વ્હીલર ફોર વ્હીલર સામે પણ કેસ નોંધવામાં આવી રહ્યા છે. અમદાવાદના રિવરફ્રન્ટ પર જો તમે બેફામ ડ્રાઇવિંગ કરશો તો પકડાઈ જશો. અત્યારે આપ જોઈ રહ્યા છો રિવરફ્રન્ટ ઉપર સવારના સમયે, ખાસ કરીને સૌથી વધારે જ્યારે ટ્રાફિક હોય તે જ સમય ઉપર સૌથી મહત્વની કામગીરી થઈ રહી છે. અમદાવાદ ટ્રાફિક પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં સ્પીડ ગન રાખવામાં આવી છે અને સ્પીડ ગન દ્વારા 70થી પણ વધારે જો કોઈની સ્પીડ હોય તો તાત્કાલિક તેને કેપ્ચર કરી લેવામાં આવે છે. મારી સાથે અખિલેશ તિવારી કે જેઓ ખાસ કરીને આ કામગીરી સાથે જોડાયેલા છે તેમની સાથે વાત કરીશું. સર, શું કહેશો આ કામગીરીને લઈને? સૌથી મહત્વની વાત એ છે કે કેટલા લોકો સવારથી પકડાય છે અને કેટલા દિવસથી આ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે? છેલ્લા એક મહિનાથી કામ ચાલી રહ્યું છે અમારી સ્પીડ ગનનું, અને અમારી કામગીરી માં લગભગ 40-50 એક જેવા સાધનો કેપ્ચર થાય છે રોજના. અને પેલા અકસ્માત વધારે પૂરતું થતા હતા. જ્યારથી અમે આ સ્પીડ ગન લઈને ઉભા રહ્યા ત્યારથી અકસ્માત બી ઓછું જણાય છે અને સાધનો પણ ઓછા થતા જઈ રહ્યા છે સ્પીડમાં. અને એક મહિનાની વાત કરવામાં આવે તો એક મહિનામાં કેટલા લોકો પકડાયા છે જેની 70થી પણ વધારે સ્પીડ હોય? એક મહિનાથી અંદાજે ગણી લો 1000ની આસપાસ હશે. અચ્છા, આ સ્પીડ ગનની કામગીરી ખાસ કરીને સૌથી વધારે 70થી વધારે સ્પીડ ડાયરેક્ટ જ કેપ્ચર કરી દેતી હોય છે? હા બરાબર, 70ની ઉપર ડાયરેક્ટ એટલે 72 થાય ને, 72 ઉપર સ્પીડ કેપ્ચર કરી નાખે છે. અચ્છા, અને દંડ કેટલો ભરવો પડશે? દંડ 2000 દંડ છે એનો. અને ડાયરેક્ટ જ ઘરે મેમો આવી જશે? હા, ડાયરેક્ટ અમે અહીંયાથી કંટ્રોલમાં જેટલા ક્લિયરિટી ફોટા આવે છે ડાયરેક્ટ જીમેલ દ્વારા અમે મોકલીએ છીએ અને ડાયરેક્ટ ત્યાંથી કંટ્રોલથી બની જાય છે. મેમ, દરરોજના 80-90 જેટલા કેસ પકડાય છે અને જે રીતે કામગીરી કરવામાં આવી રહી છે છેલ્લા એક મહિનાથી 1000થી પણ વધારે કેસ નોંધાયા છે. સ્પીડ છે તેને કારણે ઘણા લોકો જે અકસ્માતનો ભોગ બને છે ત્યારે તેને અટકાવવા માટે ટ્રાફિક વિભાગ દ્વારા અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર મિશન શરૂ કરવામાં આવ્યું છે. આગામી દિવસો સુધી ખાસ કરીને આ મિશન છે તે શરૂ રહેશે અને સ્પીડ ગનથી જે લોકો વધારે સ્પીડથી રિવરફ્રન્ટ પરથી પસાર થતા હોય છે તો તે લોકોને ઘરે મેમો આપવામાં આવશે અને એ પણ રૂપિયા 2000નો. દીપિકા ખુમાણ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. અને હવે દાહોદથી એક મહત્વપૂર્ણ ખબર આવી રહી છે. દાહોદના જેકોટમાં ટ્રેનમાં આગ લાગી ગઈ. દાહોદ આણંદ મેમુ ટ્રેનના એન્જિનમાં અચાનક આગ લાગી ગઈ હતી. એન્જિનમાં લાગેલી આગ 2 કોચ સુધી ફેલાઈ ગઈ હતી. સદનસીબે સવાર પ્રવાસીઓનો આબાદ બચાવ થયો છે. દાહોદ ફાયરની ટીમ તુરંત સ્થળ પર આવી પહોંચી હતી. રેલવેના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા. દાહોદથી આણંદ જતી હતી આ મેમુ ટ્રેન. દાહોદ આણંદ મેમુ ટ્રેનને એન્જિનના ભાગમાં કોઈ કારણોસર આગ લાગી હતી. એ સંદર્ભે આ જગ્યાની વિઝિટ કરી છે. FSLની ટીમ અહીંયા બોલાવવામાં આવી છે અને આગળની તપાસ શરૂ કરવામાં આવી છે કે આ ચોક્કસ આગ લાગવાનું મુખ્ય કારણ શું છે. દાહોદ જિલ્લાના જેકોટ ખાતે ટ્રેનમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. જેમાં વાત કરીએ તો દાહોદથી આણંદ જતી મેમો ટ્રેન છે તેમાં આગ લાગી હતી. જોકે એન્જિનના કમ્પાર્ટમેન્ટમાં જે આગ લાગવાની હતી, આગ ભભૂકે ઉડતા જે 2 કોચ સાથે જે 2 કોચને પણ આગ લાગવા બનાવ પામ્યો હતો. જોકે કહી શકાય કે અત્યારે જે સમય સૂચકતાના કારણે આગ પર કાબૂ મેળવી લેવાયો છે. બનાવની જાણ જે રેલવે અધિકારીઓને કરવામાં હતા. રેલવે અધિકારી સહિત પોલીસ અધિકારીઓ પણ જે ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવ્યા હતા અને ફાયર બ્રિગેડના મદદથી જે તમામ આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો. જોકે અત્યારે રેલવે વિભાગના અધિકારીઓ દ્વારા આગ કયા કારણોસર લાગવામાં આવી છે તે દિશા તરફ તપાસ હાથ ધરાઈ છે. સૌરભ ગેલોત, ન્યૂઝ 18 ગુજરાતી, દાહોદ. સુરતમાં ચકચારી અપહરણ હત્યાના ગુનાના 3 આરોપીઓને પોલીસે બિહારથી ઝડપી પાડ્યા. કડોદરા ખાતે 12 વર્ષીય સગીરના અપહરણ કર્યા બાદ 15 લાખની ખંડણી માગણી કરવામાં આવી. ખંડણી માગ્યા બાદ સગીરની હત્યા કરી દેવાઈ હતી. સુરત પોલીસે બિહાર પોલીસની મદદથી આ ગુનાના 3 આરોપી મોનુ, સુમિત અને મોહનની ધરપકડ કરી. આ ઉપરાંત આ ઘટનામાં ગંભીર બેદરકારી દાખવવા બદલ કડોદરા પોલીસ સ્ટેશનના PIને સસ્પેન્ડ કરાયા છે. 3 આરોપીને બિહારથી ઝડપી આગળની કાર્યવાહી કરાશે. 3 આરોપીને બિહારથી લાવવાની તજવીજ પૂરી થઈ ગયેલ છે. અહીં લાવવામાં આવશે. એમના રિમાન્ડ માંગી અને ફર્ધર પૂછપરછ કરી અને આ કેસ અંગેની તપાસ સાયન્ટિફિક રીતે આગળ વધે અને હત્યારાઓને કડકમાં કડક સજા થાય એ પ્રકારના પ્રયત્ન પોલીસ કરી રહી છે.
सूरत शहर पोलीस अने आरटीओ द्वारा ट्राफिक नियम भंग करता लोको सामे कड़क कार्यवाही ना पड़घा पड़ा छे, जेने लईने हवे लोको लायसेंस कढ़ावा माटे आरटीओ ना धक्का खाई रह्या छे। एटला माटे ज सूरत आरटीओ ना ड्राइविंग ट्रेक पर कार अने बाइक नी टेस्ट मां वेटिंग जोवा मळी रह्यु छे। महत्वनी वात कही शकाय के अगाउ टेस्ट ट्रेक उपर सवारे 6 वाग्याथी रात्रे 10:20 सुधी वाहनोना टेस्ट लेवामां आवता हता, परंतु राज्यना वाहन व्यवहार विभाग द्वारा टेस्ट लेवानो समय घटाड़ी देवामां आव्यो। एटला माटे ज हवे सूरत आरटीओना ड्राइविंग ट्रेक पर कार अने बाइकनी टेस्टिंगमां वेटिंग पीरियड जोवा मळे छे। बीजी तरफ दिवाळी वेकेशन नजीक आवता वेटिंगमां 2 महीना सुधीनું રહેશે એવી પણ સંભાવના દેખાઈ રહી છે। વેટિંગ પીરિયડ વધુ હોવાના કારણે ઘણા અરજદારો નવસારી તેમજ બારડોલીના આરટીઓમાં લાયસન્સ કઢાવવા જઈ રહ્યા છે। મહિના અગાઉ લર્નિંગ લાયસન્સની પ્રક્રિયામાં થોડો ઘસારો જોવા મળેલો, કડક આરટીઓ દ્વારા તેમજ પોલીસ દ્વારા જે પણ ટ્રાફિક બાબતે કડકાઈના પગલાં લીધેલા એના ભાગરૂપે લોકોમાં લાયસન્સની મહત્તા સમજાયેલી અને લોકો દ્વારા આવી એપ્લિકેશન લાયસન્સ મેળવવા માટેની અરજીઓનો બહોળા પ્રમાણમાં ઘસારો અત્રેની કચેરી મહિના અગાઉ જોવામાં મળેલું। લર્નિંગ લાયસન્સની મુદત 1 મહિનાની હોય છે, જેના કારણે હવે મહિના બાદ આ ઘસારો ટેસ્ટેગ ઉપર જોવા મળી રહ્યો છે। તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ, નમસ્કાર।